केन्द्र सरकार द्वारा जो कृषि बिल पास करते विरोध में दिल्ली की सीमा पर खेडूत आंदोलन चाली रू आंदोलन दिवसे ने दिवसे उग्र थी रू है जेना पड़गा गुजरात में पड़ा है। गुजरात ने 18 जटली खेड संस्थाओं भेगा मड़ी खेडूत संघर्ष समिति बनाई है। नवा कायदाओ खेडूत ने थनारा नुकसान अंगे महिती आप पत्रिकाओं वितरण शुरू करनी शुरुआत राजकोट जिला जेतपुर पेठड़िया गा कर खेडूत समाज सौराष्ट्र जोन प्रमुख चेतन घड़िया અને ગુજરાત કિસાન કોંગ્રેસના પાલ આંબલિયા સાયકલ લઈને ઘરે ઘરે પત્રિકા વહેંચવાના અભિયાનમાં જોતરાયા છે। જેવી રીતે 6 તારીખે ગુજરાતના તમામ ખેડૂત સંગઠનોએ સાથે મળી અને કિસાન સંઘર્ષ સમિતિની રચના કરી અને 2000 ખેડૂતોને દિલ્હી ખેડૂતોના સમર્થનમાં જે આંદોલન ચાલે છે તેમાં જવાનું હતું, પણ આ હિટલરશાહી સરકારે ખેડૂતોનો અવાજ દબાવવા માટે ખેડૂત આગેવાનોને 10-10 દિવસ સુધી ઘરે નજરકેદ રાખ્યા। જ્યારે ખેડૂત આગેવાનો નજરકેદ હતા ત્યારે ભાજપ પોતાના દ્વારા ગામડે ગામડે જઈ અને ખેડૂત સંમેલનો કરતી હતી। એટલે આજે સરકારની બેધારી નીતિ છે, ભાજપને બધી જ છૂટ, ખેડૂત આગેવાનો કે અન્ય રાજકીય પક્ષો કોઈ કાર્યક્રમ કરે તો સરકાર જે દબાવવાનો પ્રયાસ કરે છે, આ પ્રયાસના જવાબ આપવા માટે અમે ગામડે ગામડે જઈ સાયકલ યાત્રાઓ કરી અને ખેડૂતોને પત્રિકા વિતરણ કરી અને સમજાવવા માગીએ છીએ કે જ્યારે કંપની આવે ત્યારે બીજા પક્ષકાર જે કોઈ હોય એને નુકસાન જાય, નુકસાન એટલા માટે જાય કે કંપની નફો કરવા આવે છે, સેવા કરવા નથી આવતી। જ્યારે કોઈ એક પક્ષકાર નફો કરે તો બીજા પક્ષકાર તરીકે ખેડૂત રહેલો છે એને નુકસાન જાય। જેવી રીતે પ્રધાનમંત્રી પાક વીમા યોજનાની અંદર છેલ્લા 4 વર્ષમાં 40,000 કરોડનો નફો વીમા કંપનીઓએ કર્યો, તો આ ક્ષેત્રમાં હવે કૃષિ ક્ષેત્રમાં તમામ કંપનીઓ આવશે ત્યારે ખેડૂતે પાયમાલ થવા સિવાય બીજો કોઈ વિકલ્પ નહીં રહે। અને ગુજરાતની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ્સ।